કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેવાનું. તો આજનો છે વિડીયો નંબર 34. કઈ યોજના વિશે માહિતી છે? પૂરક પોષણ યોજના, દૂધ સજીવની યોજના વિશેની માહિતી. તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યા હો, નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાના બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. શું ટોપિક છે? પૂરક પોષણ યોજના, દૂધ સંજીવની યોજના. આ આંગણવાડીને લગતો એક કાર્યક્રમ છે જે આ યોજના છે. યોજનાનો ઉદ્દેશ શું છે? પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોમાં વિટામિનની, પ્રોટીન, કેલ્શિયમ અને ક્ષાર તત્વની ઉણપ દૂર કરી તેના આરોગ્યમાં સુધારો થાય અને તેના શારીરિક અને માનસિક વિકાસ થાય તે હેતુથી આ યોજના અમલીકરણ મૂકેલ છે. તેમના પાત્રતા ધોરણો ક્યાં ક્યાં છે? તો પ્રાથમિક શાળાઓમાં ધોરણ 1 થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે છે. કઈ? દૂધ સંજીવની પૂરક પોષણ યોજનાનો. તેની અંદર આવકની મર્યાદાને ધ્યાને લીધા સિવાય વિદ્યાર્થીઓને દૂધ પૂરું પાડવામાં આવે છે. આ યોજનાનો ફાયદો શું છે? તેની અંદર તેમાં યોજનાની અંદર 200 ml ફ્લેટ વર્ડ દૂધવાળો પાઉચ પૂરો પાડવામાં આવે છે. એક 200 ml કોથળી હોય છે, તેનામાં એક મહિનો સુધી આ ટકી રહે છે. કઈ જગ્યાએ? તેનાથી બગડતું દૂધ નથી એ એક કોથળી આપવામાં આવે છે. તેનાથી તેને એ પાય છે તો તેને તંદુરસ્ત સારું રહે છે. તેની પ્રક્રિયા: ડેરી મારફતે જિલ્લાની પે સેન્ટર શાળાઓ પર દૂધનો જથ્થો ઉતારવામાં આવે છે અને પે સેન્ટરો પરથી તાંબાની શાળાઓમાં પહોંચાડવામાં આવે છે. તેનું અમલીકરણ કરતી કચેરી કઈ કઈ છે? એજન્સી કઈ અને સંસ્થા કઈ કઈ છે? તો આ યોજનાના જે તે જિલ્લાઓના પ્રયોજનતા વહીવટદારશ્રીઓને મારફતે અમલવારી કરવામાં આવી છે. કેવો લાગ્યો વિડીયો? ગમ્યો તો લાઈક કરજો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.